गुड मॉर्निंग स्टूडेंट्स, धोरण 8 विषय गणित प्रकरण 8 राशिओनी तुलना। विद्यार्थी मित्रों, अगाउ आपणे वस्तुनी खरीद किंमत, वेचाण किंमत, पड़तर किंमत, वस्तु पर मळतो नफो अने वस्तु खरीदता अथवा वेचता जती खोट विषयनी समझ मेळवी गया। तो हवे चालो विद्यार्थी मित्रों, तेने आधारित पाठ्यपुस्तक में आपेल प्रयत्न करोनी समझ मेळवीए। तेनो प्रश्न नंबर पहलो छे के जो 5% नफो थतो होय तो नीचेनी विगतो माटे वेचाण किंमत शोधो। जो नफो थतो होय तो आपणे वेचाण किंमत कई रीते शोधीए छे, तो शुं करवानुं? नफो थतो होय त्यारे वेचाण किंमत शोधवा माटे मूळ किंमत अथवा पड़तर किंमतमां नफो शुं करवानो छे? उमेरवानो छे। तो अहीं जोईए तो पहलो ए छे के ₹700ની एक साइकल ₹50ના વધારાના ખર્ચ સાથે આપણે શોધવાની છે તેની વેચાણ કિંમત। તો ₹700 એ સાયકલની મૂળ કિંમત છે, બરાબર? એટલે મૂળ કિંમત બરાબર ₹700 લખાશે અને ₹50 વધારાનો ખર્ચ થાય છે, એટલે ખર્ચ એટલે ખરાજાત કહીશું આપણે કે ખર્ચ બરાબર ₹50 બરાબર। હવે આપણે શોધવી પડે ખર્ચ હોય એટલે પડતર કિંમત શોધવી પડે, તો પક્કી બરાબર લખાશે મૂકી વત્તા खराजात अथवा तो खर्च। चलो अहीं जोईए तो मूळ किंमत केटली छे ₹700, एमां खराजात उमेरीशुं 50, एटले जवाब मळशे ₹750। हवे आपणे एनी वेचाण किंमत शोधवानी छे, बराबर? तो सौ प्रथम अहीं जे टका छे एने आपणे रुपियामां फेरवीए, बराबर? अने टकाने रुपियामां फेरवा माटे कोनो आधार लेवो पड़े? सोनो। तो ₹750 5% नफो एटले लखाशे ₹750 पर 5% नफो। तो अहीं कोनो कोनो गुणाकार थशे? 750 अने 5 गुणाकार थशे एटले लखाशे 750 × 5 अने टका काढवा माटे छेदमां 100 लखाशे। अहीं जोईए तो 00 उड़ी जशे, बराबर? हवे अहीं गुणाकार करीशुं 5 × 5 = 25 + 2 7 × 5 = 35 ने 2 = 37 એટલે કે 375 અને છેદમાં 10 છેદમાં 10 એટલે 1 પોઈન્ટ કાપીશું એટલે ₹37.5। આટલા રૂપિયા શું થયો કહેવાય? નફો થયો કહેવાય। હવે આપણે શોધવાની છે એની વેચાણ કિંમત। તો વેચાણ કિંમત એટલે કે વેકી, તો વેકી શોધવી હોય તો પડતર કિંમતમાં નફો શું કરવાનો? ઉમેરવાનો, એટલે અહીં લખાશે પકી વત્તા નફો। ચલો વસ્તુની પડતર કિંમત છે ₹750, હવે નફો જે છે એ પોઈન્ટમાં છે તો અહીં પોઈન્ટ મૂકીશું અને અહીં પોઈન્ટ પછી એક સંખ્યા છે તો અહીં મૂકીશું પોઈન્ટ પછી 10 વત્તા નફો તો 37.5। ચલો સરવાળો કરીએ તો 0 માં 5 ઉમેરો 5, પોઈન્ટની નીચે પોઈન્ટ, 0 માં 7 ઉમેરો 7, બરાબર? 5 માં 3 ઉમેરો 8 અને 7 નો 7, એટલે કે અહીં જે સાયકલ છે તો એ સાયકલની વેચાણ કિંમત થશે ₹787.5। બી ₹1,150માં ખરીદેલું ઘાસ કાપવાનું મશીન 50ના પરિવહન ખર્ચ સાથે, અહીં પણ 5% નફો લેવાનો છે, બરાબર? તો પહેલાં તો વસ્તુની મૂળ કિંમત આપણને આપેલી છે ₹1,150 અને એના પર થતો ખર્ચ જે છે પરિવહનનો ખર્ચ ₹50 છે, તો ખર્ચ બરાબર ₹50 લખાશે। હવે શોધીશું આપણે અહીં પડતર કિંમત, તો પડતર કિંમત બરાબર લખાશે મૂળ કિંમત વત્તા ખરાજાત। ચલો મૂળ કિંમત જે છે વસ્તુની એ છે ₹1,150 વત્તા ખરાજાત છે ₹50। હવે જો સરવાળો કરીએ તો ₹1,200 મળે, બરાબર? હવે આ ₹1,200ના 5% આપણે નફો લેવાનો છે, તો ₹1,200 પર 5% નફો, બરાબર? અહીં ટકા જો કાઢી નાખવા હોય તો 100ના આધાર લેવો પડે, એટલે અહીં લખાશે 1,200 × 5 અને છેદમાં લખાશે 100। જો 2 2 0 ઉડી જશે તો 12 × 5 = ₹60, તો આ ₹60 શું મળ્યો? નફો। હવે આપણે શોધવાની છે વસ્તુની વેચાણ કિંમત, તો વેચાણ કિંમત શોધવી હોય તો નફો શું કરવાનો હોય? ઉમેરવાનો હોય, એટલે અહીં લખાશે પડતર કિંમત વત્તા નફો। ચલો પડતર કિંમત જે છે તો ₹1,200 છે, એના પર નફો ₹60 મળે છે, તો સરવાળો કરીશું એટલે જવાબ મળે ₹1,260। તો આ રીતે ઘાસ કાપવાના મશીન જે છે તેની વેચાણ કિંમત થશે ₹1,260। ત્યાર પછી સી આપ્યું છે 560માં ખરીદેલો પંખો ₹40ના સમારકામના ખર્ચ સાથે। ચલો 560માં ખરીદેલો એટલે ખરીદ કિંમત અથવા તો મૂળ કિંમત,
तो खरीद किंमत अथवा मूल किंमत है 560 रुपया। एना पर समारकाम खर्च जो है 40 रुपया थो ए खर्च बराबर लखाशे 40 रुपया। तो अँ आप शोधवी पड़ से पड़तर किंमत, तो पड़तर किंमत बराबर लखाशे मूल किंमत वत्ता खराजात खर्च। चलो मूल किंमत जो है 560 रुपया और खराजात खर्च है 40 रुपया, सरवाड़ो करिए तो आपने मैं 600 रुपया। तो वस्तु की पड़तर किंमत थी गई 600 रुपया। हवे आ 600 रुपया 5% शू मेळवा नफो, तो 600 रुपया पर 5% नफो बराबर शू लखाशे, तो 600 × 5 और टका जे छे ए 100 ने आधार निकल से ले छेद में लखाशे 100। अहीं जुओ तो आ पाछळनो 0 अने आ 0 उड़ी गया, एटले जवाब मळे छे 6×5=30 रुपया। तो अहीं आपणे वस्तु पर 30 रुपया नफो मेळवानो छे। तो वेचाण किंमत शोधवी होय तो नफो उमेरवो पड़े, तो वेचाण किंमत बराबर लखाशे पड़तर किंमत वत्ता नफो। चलो पड़तर किंमत जोईए तो 600 रुपया छे अने नफो थयो 30 रुपया, सरवाळो करिए तो 630 रुपया थाय। आम पंखानी वेचाण किंमत अहीं जोईए तो केटली मळे 630 रुपया। हवे अहीं बीजो एक दाखलो छे प्रयत्न करवानो कि एक दुकानदारे दरेकना रुपया 10,000 लेखे 2 TV खरीदिया बराबर, एटले कि एक टीवीनी वेचाण सॉरी खरीद किंमत केटली छे 10,000 रुपया। ते पैकी एक 10% नफा साथे अने बीजू 10% खोट साथे वेचे तो तेने समग्र रीते नफो थयो के खोट ते शोधवानुं छे आपणे। तो एक टीवीनी मूल किंमत 10,000 रुपया छे बराबर, तेना पर 10% नफो मळे छे एटले लखाशे के 10,000 रुपयाना 10% नफो। तो टका जो काढवा होय तो 100 ने आधारे निकळशे एटले अहीं लखाशे 10,000 × 10 अने छेदमां लखाशे 100, अहीं 0 0 અને આ 0 ઉડી જશે એટલે 1,000 રૂપિયા નફો થયો કહેવાય। માટે અહીં ટીવીની વેચાણ કિંમત જો શોધવી હોય તો આપણે આ રીતે લખી શકીએ કે ટીવીની વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત વત્તા નફો। તો મૂળ કિંમત છે 10,000 રૂપિયા વત્તા 1,000 રૂપિયા નફો થયો બરાબર, એટલે સરવાળો કરીએ તો 11,000 રૂપિયા એક ટીવીની વેચાણ કિંમત થઈ। હવે બીજી ટીવી છે તેની મૂળ કિંમત પણ 10,000 રૂપિયા છે, પરંતુ આ વખતે જોઈએ તો અહીં 10% ખોટ ખાઈને વેચવામાં આવે છે ટીવી બરાબર। તો શું લખાશે કે 10,000 રૂપિયા પર 10% ખોટ। તો 10% ખોટ શોધવી હોય તો હવે શું કરીશું, તો કે 10,000 × 10 અને છેદમાં 100, 0 0 અહીં ઉડી જશે, આ 0 પણ ઉડી જશે એટલે 1,000 રૂપિયા શું ગઈ બીજી ટીવી પર ખોટ ગઈ। તો એ ટીવીની વેચાણ કિંમત શોધવી હોય તો વેચાણ કિંમત હવે આ રીતે લખી શકાય કે વેકી બરાબર મૂળ કિંમત ખોટ શું કરવામાં આવે છે બાદ કરવામાં આવે એટલે મૂળ કિંમત ઓછા ખોટ। તો 10,000 રૂપિયામાંથી 1,000 રૂપિયા શું કરવા પડે બાદ કરવા પડે એટલે આપણને મળશે 9,000 રૂપિયા। હવે આપણે અહીં શોધવાનું છે કે નફો થયો કે ખોટ ગયો, તો તેના માટે સૌપ્રથમ શોધીએ બંને ટીવીની મૂળ કિંમત બરાબર। તો બંને ટીવીની મૂકી બરાબર શું લખાશે 10,000 રૂપિયા વત્તા 10,000 રૂપિયા બરાબર 20,000 રૂપિયા જે છે એ બંને ટીવીની મૂળ કિંમત થઈ। હવે બંને ટીવીની કુલ વેકી શોધીશું, તો કુલ વેકી શોધવી હોય તો પહેલું ટીવી જે છે તે આપણે વેચીએ છીએ 11,000 રૂપિયામાં એટલે 11,000 રૂપિયા વત્તા બીજું ટીવી વેચીએ છીએ 9,000 રૂપિયામાં। હવે અહીં બેનો સરવાળો કરીશું તો 20,000 રૂપિયા। તો બંને ટીવી લાવીએ છીએ 20,000માં અને વેચાઈ પણ છે 20,000માં, માટે અહીં નફો કે નુકસાન થતું નથી। અહીં ટીવીની વેકી પર નફો કે નુકસાન થતું નથી। તો આ થયા વસ્તુની વેચાણ કિંમત પર મળતા નફો અથવા ખોટ વિશેના ઉદાહરણોની સમજ। હવે વિદ્યાર્થી મિત્રો આપણે વેચાણ કર એટલે કે સેલ ટેક્સ તરીકે જેને ઓળખવામાં આવે છે, તો સેલ ટેક્સ શું છે તે જોઈએ કે કોઈપણ વસ્તુના વેચાણ ઉપર સરકાર દ્વારા વસૂલવામાં આવતો જે કર છે તેને કહેવામાં આવે છે વેચાણ કર। આ કર જે છે એ ગ્રાહક પાસેથી દુકાનદાર વસૂલે છે અને એને સરકારમાં શું કરાવે છે જમા કરાવે છે। આ ઉપરાંત આ જે કર છે હંમેશા એ વસ્તુની વેચાણ કિંમત ઉપર જ ગણવામાં આવે છે। જ્યારે મૂલ્યવર્ધિત કર એટલે કે
वेल्यू एडेड टैक्स एट्ले टूंक में कहम आए वीएटी तो ये वस्तु की किमत में समाविष्ट होने अलग थी वसूल नहीं। भारत सरकार पहली जुलाई 2017 थी एसटी और वीएटी वगैरह जविध कर ने बदले एकज प्रकार लागू कर पड़ो कि जेने आप जीएसटी एट्ले कि गुड्स एंड सर्विस टैक्स तरीके ओळखीए छीए कि जे वस्तु अने करना सेवाना बदला में लेवामां आवे छे। अने आ कर ए वस्तुनी किंमत अथवा सेवा अथवा तो बन्ने उपर वसूलवामां आवे छे। तो ज्यारे आपणे कोई वस्तु खरीदवी होय तो वस्तुनी मूळ किंमत उपरांत जीएसटी एट्ले कि गुड्स एंड सर्विस टैक्स पण चूकवो पड़े छे। एनो अर्थ कि आपणे वस्तुनी मूळ किंमत अने जीएसटी बन्ने चूकववा पड़े छे कि जेथी करीने आपणने वस्तु केटलामां पड़े तेनी आपणे मेळवी शकीए छे। धारो कि एक अहीं उदाहरण आप्युं छे कि एक दुकानमां पैंडावाळा बूटनी एक जोड़नी किंमत 450 रुपया छे, तेना पर 5% जीएसटी लेवामां आव्यो तो बिलनी रकम शोधो। तो कई रीते शोधी शकाय कि 100 रुपया पर टका 100 ने आधारे मेळवाय एटले 100 पर 5% जीएसटी लेवामां जो आवे तो आ रीते लखाशे कि 450 पर भरवो पड़तो जीएसटी बराबर 5/100 અને ગુણ્યા કેટલા 450। હવે અહીં જોઈએ તો 00 ઉડી જશે બરાબર, અથવા તો ન ઉડાવો તો પણ ચાલે, આ બંનેને ગુણાકાર કરીએ તો 2250 રૂપિયા મળે બરાબર, અને છેદમાં 100 છે, છેદમાં 100 એટલે 2 પોઈન્ટ કાપીશું એટલે 22.50। એનો અર્થ કે આપણે જે બિલ ચૂકવવું હોય તો આટલી રકમ આપણે ચૂકવવી પડે કે વસ્તુની જે મૂળ કિંમત છે 450 રૂપિયા, આ ઉપરાંત આપણે જીએસટી પણ ભરવો પડે છે કેટલા રૂપિયા 22.50 રૂપિયા, એટલે કે વસ્તુ આપણને મળશે 472.50 રૂપિયામાં। તો આ રીતે જીએસટી આધારિત વસ્તુનું મૂલ્ય જો શોધવું હોય તો વસ્તુની કિંમતમાં જીએસટી ઉમેરવો પડે છે। તો વિદ્યાર્થી મિત્રો, અહીં જીએસટીની સમજ અને પ્રયત્ન કરવાની સમજ પૂર્ણ થાય છે। ફરી મળીશું સ્વાધ્યાય 8.2 ની સમજ સાથે આગલા વિડીયોમાં।